એ મારી તનવાલા લાગ્યા તા એકદી મારી લીમડી ના દુગ જાડવા એ મારા લીમડી ના પાદરમાં મારી રોગ માયા મારી યાદિયા મરી શકો મેઘા બાપા ના એકદી મુળા ભાગમાં આવેલું ધર્મ મારી આદિ આવરી શકો એકદી આવી મારા મેઘા બાપા ના વ્યવહારમાં પછી મારા જીવા બાપા ના વ્યવહારમાં એ પછી આવી મારા નોખલા ભુવા ના ભાગલે મારી શક્તિ જીવી શક્તિ ગામ ટોડાની દી બોલો ભાઈ શકે ભલાયો મનકા નો હગો ભાઈ આજ મારા ગાંડિયાને જેને ટેકો આપ્યો હન ભાઈ સાથ આપ્યો હન ભાઈ હલ મળીને જે ભેગા જ્યાં બધા એ વસ્તીને મારીને ખમા કમાયું મામા હે ભાઈ હે ભગવા બેગ દુનિયામાં ડાકો ગડી છે તમે રાવલ દુનિયામાં માતાના તમે ઓરડા જોઈએ છે ઉગમણા રાતોડા આજુ તો ત્યાં બુરે બેઠી ખબર છે ને ભાઈ આજુ ગામજી શક્તિ બોલો ભાઈ મારી સંભાળની વસતી મન ઓશિયાળો ટકોરો કરે મન દેવી ના ગમે નહીં એ ગમે નહીં મન લીબડી ના પાદરમાં ગમે ના જગતમાં દેવીનો સમય છે ભાઈ એ તો અમારે પૂછવાનું હોય અને જગતના ચોકની મારી પાસે સમય સમય રોકડે માતા નો આવે ને ભાઈ તો તા લીંબડીના પાદરની મારી પાસે ગામ ટોડાનું ધર્મ થઈને માતાજી બેઠી નો બેઠી હોય ભાઈ મારા સફાળના યુગ જાળવે સાહેબ માતાજી યુગમાં અહીંયા આપવા જ માતાજી ઉગેલી છે ભાઈ હિરેનભાઈ વાત કરતા હતા દેવ દર વર્ષે માતાજીનો માંડવો અહાડી બીજનો હોય અને માનું પ્રમાણ છે કે હવા વેગની નાગણી બનીને કાયદેસરની આ લીંબડીના પાદરમાં એના મંદિરમાં આવે છે હો અને આવી સાહેબ પંકજભાઈ આપોઆપ દર્શન કર્યા માતાજી જોગમાં આવે સાહેબ બાકી કાયમ વિજ્ઞા માટે કેવી છે ને વિશ્વાસે વળગી રહો વિશ્વાસે એ મારી આદિ આવરી સંગત આવશે આવશે કોઈ દુખીઓ મારા લીમડીના પાદરમાં રોવે એ મને આ નોખલા ગાંડાની દેવી ને ગમે નહીં ગમે નહીં ગમે નહીં ગામ માતા થઈને બેઠી અને જયારે એ સમયગાળાની મારી પાસે જેથી આ લીંબડી બંધાણું નહોતું તેથી અહીંયા ગઢ બંધાવવાનો હતો રાણા સાહેબે કીધું કે આ ગઢ બાંધવાનો થાય પણ એ સમયગાળાની મારી પાસે સાહેબ ગઢ બાંધવાની એટલે ચણવાની તૈયારી કરે એક રાત માથેથી જાય એટલે આખું ગઢ વિખાઈ જાય દરબારના મંડી માલપા થયું કદાચ અડખે પડખેના ગામ વાળા છે એ કદાચ કોઈ રાતની માલપા ચાળો કરી જતા હોય છે
કેવરાવી દીધો આમાં પક્ષવાળા હતા એને કેવરાવી દીધું પણ બીજા દીનો દાડો ઉજો પાછો ગઢ સણવાની તૈયારી થઈને પાછો પડી ગયો પણ તેથી કોઈ માણસ આવીને કીધું છે કે દરબાર અમે રાજથી ધ્યાન રાખ્યું છે પણ કઈ રીતનો ગઢ પડી જાય એ ખબર રહેતી નથી દરબાર આમાં કોઈ માણાની આરીકારી નથી આની માલપા કોક દેવીનો માર હોય એવું લાગે છે હે આની માલપા કોક દેવીનો કોઈ માતાનો માર હોય એવું લાગે છે દરબાર આની માલપા માણા કામ નો આવે અને તેથી રાણા સાહેબ આ લીમડીના પાદરની માલપા તેથી જાહેરાત કરી હતી ગામની માલપા જે કોઈ રાખડી પણ ભૂવા હોય બધા ભૂવાને ભેગા કરો અડખે પડખે ગામની માલપા કોઈ માતાનો હારો ભૂવો હોય તે લઈ આવો અમારા રાવણ દેવને ભેગા કરો અને આ જગ્યાની માલપા હવે મારે જાણવું છે કે મારો ગઢ કઈ રીતે પડે ને અહીંયા કયું ધરમ બેઠું અમારા રાવણદેવ હાથની માલપા ડાક લઈ માતાના નામનો વિરાગ કર્યો માતાના નામનો રાગ કર્યો સાહેબ પણ જ્યાં તો સાહેબ મારા સફારના યુગ જાળવે મારા મેઘા બાપાના વ્યવહારની માલિપા મારી શક્તિ આવી હોત રવા દે મારા દીકરા મારી જગ્યા માતે મન દેવી ટકોરો કરાય નહીં મન આદિ આવરી શકત ને ટકોરો નવો એ મારી જગ્યા માથે મને માતાને ટકોરો ન હોય મને દેવીને ટકોરો ન હોય દરબાર અત્યારે જે તું આ ગઢ સણેશો જે દિવાલ સણેશો ની પાડવા વાળી માતા જો કે મારું મંડાણ અહીંયા છે આ ગામની માતા થઈને બેઠી રહો એ આ ઝાલાવાડનો રાજા થઈને માતા હું બેઠી છું હે ભગવા બેક અરે હાડી બીર ઠાકર દુવારો છે બરોબર ને હું ગામ ટોડાની દેવીને માંડવો છે ભાઈ નવો રંગો માંડવો છે ભાઈ દુંજા જોઈએ છે ભાઈ હજી સખત ના તમે પાજ ખાને જોઈએ ભાઈ કમા મારી વસ્તુ તન મન તનથી બેઠી છે એને જાજુ ખમા કહેતી છે ભાઈ ખબર પછી આવે મારા સભાળના એ મોડા ભાગનો ભાગ્યો મારી રોગ માયા મારી સાવણ સાવા મારા નોખલા ભુવાની દેવીના ટકોરો નો હોય મન સાવણ ને કોણ જગાડે મન લીબડીના પાદરમાં મન માતાના કોણ બોલાવે બોલાવે માગો એ માગો મારી સંભાળની વસતી આજ માગો એ કરી નો દઉં તેથી મને સામુંડ ને કોણ માને મને લીમડીના પાદરમાં જોઈએ મારી જોઈએ આ લીમડીના પાદરમાં મારા સભારના એ એક દીતું વાલાનો વિહામો કહેવાય કહેવાય મારી સાવણ કહેવાય મારી તારી દિયાથી આવડા
એ આ સભારના ગાડા હાલે હાલે મારી સાવડ હાલે સાવડ હાલે એકલી મારા નોખા ભુવાના એકલી વ્યવહારમાં આવેલી માતા એ મારી સાવડ બોલે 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 સાહેબ દુનિયાની મારી પાસે આપણી આગળ ગમે એવી ધારાવાળી માતા હોય પણ જગતના ચોકની મારી પાસે કળ વિના કોઈ દી બળ ન હોય ભાઈ અને જેથી કળ મંડાઈ જાય ને ભલામણા જો વિધાતાના લેખ બદલતી પાછી પડે ને તેથી જો ભલામણા મારા તમારા કુળની મારી પાસે આપણા કળ ભાગલાનું ધરપ ન હોય બા નસીબમાં હોય જેના કિસ્મતમાં હોય અને બે મુઠવાળી માતા મળે અમારી સાવડ મળે જેના ભાગ લે આવો સાવડ જેવો ઘણી પૂજાતો હોય એનો દસડાને ઓશિયાળા રવા દે નહીં મારા સભારના મોળા ભાગની માતા બોલે સાવા બોલે સાવા